हरे राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा प्रभु जी धन्यवाद हरे प्रणाम। कृष्ण। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। રામને સ્વાગત છે। આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवम् श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे राम राम हरे राम हरे। हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। ओम हरे कृष्ण नमो प्रभु। भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यम प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो द्वैपायनो विरह कातर आजुहाव। चेति तन्मयतया तर्वो विनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि।
पुत्रेति पुत्रेति तन्मयतया सर्वो विनीतो सर्वभूतहृदयं नतोऽस्मि यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतिशतां तमोऽन्धम् यः यः संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया पुराणगुह्यं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः यन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भागवत सेवया भवति उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी श्लोके भक्तिर्भवति પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સમગ્ર ભૌતિક અને આધ્યાત્મિક જગતના માલિક છે. એમની પ્રાર્થનામાં કહે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત ગોવિંદ સર્વકારણ કારણ. બહુ સરસ, ધન્યવાદ કીર્તિકુમાર પ્રભુ, પૂનમ માતાજી. સો બધા જ કારણોના આદિ કારણ છે શ્રી કૃષ્ણજી, પરમ ઈશ્વર છે. પરમ ઈશ્વર અને દરેક વસ્તુના માલિક છે એવા શ્રી કૃષ્ણ ભગવાનને અહીંયા આગળ ઉત્તમ શ્લોકથી બોલાવેલા છે. ને ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થવી, તે જ મારા તમારા આપણા સૌના જીવનનું ચરમ લક્ષ્ય છે. અને એ ચરમ લક્ષ્ય આપણને શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે. કેવી રીતે સેવન કરવું જોઈએ? સતત કરવું જોઈએ, નિત્ય અને સતત. જેવી રીતે લાઈક પરીક્ષિત મહારાજે કર્યું હતું, 7 દિવસ 7 રાત્રિ નોન સ્ટોપ, no break for lunch, breakfast, dinner, no break for bio requirements, no break for sleep, nothing. અને એકાગ્રતાથી અને શરણાગતિપૂર્વક he did that. ખબર હતી 7 દિવસ પછી મૃત્યુ આવવાનું છે, 7 દિવસ નિત્યમ સતત, અને રિઝલ્ટ પણ મળ્યું. કારણ કે પ્રોસેસ એટલી ઇફેક્ટિવ છે, ઇટ વિલ yield the result. કોઈ કે ભાઈ એમને તો 7 દિવસ 7 રાત કર્યું, અમે તો 1 જ કલાક રોજે કરીએ છીએ, ને એ પણ ક્યારેક ક્યારેક ડિફિકલ્ટ થાય છે. તો
અમને કેવી રીતે એનું ફળ પ્રાપ્ત થશે? શીલા પ્રભુપાદે એના માટે સોલ્યુશન આપ્યું છે કે ડેલી 1 કલાક શ્રીમદ ભાગવતમના વર્ગમાં એટેન્ડ કરવાનું, અને એના કારણે જો એટેન્ટિવલી અને સબમિસિવલી હિયર કર્યું હશે તો ઇટ વિલ ડેફિનેટલી વર્ક. અને આજીવન જેટલા દિવસ બાકી હોય જીવનમાં એટલા એક દિવસ પણ પડે નહીં એ રીતે શ્રીમદ ભાગવતમ વાંચ્યું ના હોય, સાંભળ્યું ના હોય, ચર્ચા ના કરી હોય એવો દિવસ એક પણ ન પડે એ રીતે આપણે જીવીએ તો ચોક્કસ આપણને પણ પરીક્ષિત મહારાજ જેવું રિઝલ્ટ પ્રાપ્ત થાય. શું રિઝલ્ટ છે? મૃત્યુ આવ્યા પહેલા જ મૃત્યુથી સ્વતંત્ર થઈ ગયા. ભગવાનના શાશ્વત પાર્ષદ છે. ભગવાન પોતે તો આવે છે શું કામ માટે? તો કે પરિત્રાણાય સાધુનાય વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાથાય. સંભવામી. સાધુઓનું રક્ષણ કરવા માટે, દુષ્ટોનો નાશ કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન કહે છે હું આવું છું. પરંતુ એમના ભક્તોને શું કામ બોલાવે છે? અને ભગવાન એકલા આવીને બધું કરી શકતા હોય. ભક્તોને એટલા માટે બોલાવે છે કે જેથી કરીને ભક્તો જે છે એક તો એમની લીલામાં ભાગ લઈ શકે, અને બીજું કેટલાક ભક્તોને એમની લીલા પછી પણ મોકલે છે જેથી કરીને એમની લીલાને ફરીથી જેને કહેવાય સ્થાપિત કરી શકે, કન્વિન્સ્ડ હોય કે નહીં આ ભગવાન છે ને ભગવાનની લીલાઓ છે જ, અને એના વાંચન, મનન, ચિંતન, ધ્યાનથી ચોક્કસ મારું પવિત્રીકરણ થશે. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ ત્યક્ત્વા દેહ અર્જુન. આપણે બધા શું કરી રહ્યા છીએ? બહુ સરસ, ધન્યવાદ. સાથે ગાવા માટે આપણે બધા જે કરી રહ્યા છીએ શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરી રહ્યા છીએ. શ્રીમદ ભાગવતમમાં શું છે? ભગવાનના જન્મ કર્મ વિશે છે વર્ણન, ભગવાનના પાર્ષદોના જન્મ અને કર્મ વિશે વર્ણન છે, રાઈટ? અને એના કારણે આપણે આપણું બધું જ અશુભ જ્ઞાન, અભદ્ર, અકલ્યાણ દૂર કરી શકીશું માત્ર એને સાંભળવાથી, હૃદયમાં ઉતારવાથી, જસ્ટ બાય હિયરિંગ. પ્રોસેસ કેટલી સરળ છે! શ્રવણમ, બોલવાની પણ જરૂર નહીં, જોવાની પણ જરૂર નહીં, માત્ર સાંભળવાની જરૂર. એનાથી બધું અભદ્ર, કલ્યાણ, શુભ જ્ઞાન દૂર થઈ જશે. અને ભલે હૃદય ગમે તેવું પાષાણ હૃદય હોય, ચોક્કસ ભગવાનના નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે. This process is very effective. ભાગવતમના તમે શ્લોક બોલો, તમે શબ્દાર્થ વાંચો, અનુવાદ વાંચો, ભાવાર્થ વાંચો. સમજવાનું કે આ સાયન્ટિફિક પ્રોસેસ છે, વન ઓફ ધ મોસ્ટ સાયન્ટિફિક પ્રોસેસ. જેટલી એકાગ્રતાથી અને જેટલી શરણાગતિથી હું આનું ઉચ્ચારણ, શ્રવણ, ચિંતન, મનન, કીર્તન કરીશ તેટલું જ તે મને મારી આધ્યાત્મિક યાત્રામાં અદ્ભુત બળ પ્રાપ્ત કરશે અને હું ભગવત ભક્ત બની શકીશ. પરીક્ષિત મહારાજનું સ્ટાન્ડર્ડ તો બહુ હાઈ છે, રાઈટ? આપણે આપણું સ્ટાન્ડર્ડ ધીરે ધીરે વધારવું પડે. ડાયરેક્ટ તમે 2nd ગિયરમાંથી 5th ગિયરમાં ગાડી નાખો તો શું થાય? એવું નહીં કરવાનું, રાઈટ? સ્ટેપ બાય સ્ટેપ. અને કેવી રીતે આપણને તૈયાર કરે? શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ છે, ભગવાનના ચરણ છે. અને જેમ જેમ આપણે આ ચરણને ખૂબ આરાધના કરશું, સારી રીતે સમજવાનો પ્રયત્ન કરશું, ચિંતન મનન કરશું, તેમ તેમ ચોક્કસ આપણને આપણી આધ્યાત્મિક યાત્રામાં બળ પ્રાપ્ત થશે. અને મે બી આપણે જે રીતે રૂપ ગોસ્વામી મહારાજ ચાહે છે, આપણે એક શુદ્ધ વૈષ્ણવ બનવા પ્રગતિ કરી શકીએ. પ્યોર ડિવોટી ઓફ ધ લોર્ડ ગોસ્વામી બનવા તરફ પ્રગતિ કરી શકીએ. હા, કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સુરેશભાઈ પ્રભુજી, અંકિત અધ્યારુ પ્રભુજી, હીર પટેલ માતાજી,
जयेंद्र पंचाल प्रभुजी, डॉक्टर जिग्नेश कोशिया प्रभुजी, निर्मला माताजी, विजया झाला माताजी, जयश्री पटेल माताजी, चंदुभाई पटेल प्रभुजी, તેમની સાથે લક્ષ્મી પટેલ માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, મીમાસા પાઠક માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, ડોક્ટર રૂપાલી લાડવા માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવી દાસી માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી કચ્છથી, બિન્ની પાસવાલા માતાજી, હિરલ પાઠક માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, અલ્પા ગોર માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, રૂપાલી રાણા માતાજી, ગીતા સથવારા માતાજી, મુકેશ પ્રભુજી, રજની વડોદરિયા માતાજી, जिग्नेश दरबार प्रभुजी, दीप्ति पंड्या माताजी, धर्मेश्वर कृष्णा दास प्रभुजी, जल्पा मकवाणा माताजी, हीतल मिस्त्री माताजी, कल्पना पटेल माताजी, विलास विस्पुते प्रभुजी, हेमा राजगोर माताजी, अर्पिता सोलंकी माताजी, स्वाति माताजी, विनीता पटेल माताजी, गुरुनाथ प्रभुजी, शरद व्यास प्रभुजी, नैनेश प्रभुजी અને નિકિતા મોદી માતાજી. ટોટલ 49 છે પ્રભુજી. 49. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારી સેવા બદલ પ્રભુ. અને બધા જપા વોરિયર્સને ખૂબ ખૂબ અભિનંદન છે, અભિવાદન છે. દિન પ્રતિદિન આપણું આયુષ્ય ઓછું થઈ રહ્યું છે, ક્ષણ પ્રતિ ક્ષણ. અને તમે બધા રોજ જે જીવનનો એક એક દિવસ જે છે એમાં સવારની મબલક કમાણી, એને કહેવાય ને કે ગલ્લાની આવક ભેગી કરવા માટે તમે પોતાની જાતને તૈયાર કરો છો, તે બહુ નાની વાત નથી, બહુ મોટી વાત છે. સો અદ્ભુત આ રીતે જ આપણે એકબીજાને બળ આપતા રહીએ, આપણે આધ્યાત્મિક પ્રગતિ કરીએ અને ભગવદ્ધામ પાછા જઈએ. રાઈટ? ઇફ વી કીપ કન્સિસ્ટન્ટ એફર્ટ્સ કન્સિસ્ટન્ટ હોવા જોઈએ. બહુ મહત્વની વાત છે. અને કન્સિસ્ટન્ટ એટલે કે સતત, નિત્ય. એનું પણ ચોક્કસ મળશે, કારણ કે કૃષ્ણ હી ઇઝ ટ્રાઇંગ રેગ્યુલરલી, હી ઇઝ ટ્રાઇંગ. આપણે ટ્રાય નહીં કરીએ તો ઇટ્સ નોટ એટ્રેક્ટિંગ કૃષ્ણ. ચાલો, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય શ્લોક નંબર 21 આપણે બધા સાથે બોલશું અને પછી વન બાય વન બધા બોલાવશે. Let's share the big phones. સેમ આપણે જે લાસ્ટ બે શ્લોકમાં મેસેજ છે કે છોડવું જ પડશે, ગમે તે હોય. એને ગઈકાલે હતું કે પ્રાણ વ્યક્તિને ખૂબ પ્રિય હોય છે, પણ એ પ્રાણ પણ છોડવા પડશે. તો ધન, માન, કીર્તિ, કુટુંબ, સંપદા, એની તો શું વાત જ છે. સેમ મેસેજ ઇઝ કમિંગ ફોરવર્ડ. કેમ? મેસેજ બહુ જ જરૂરી છે. આપણે એટલા બધા એંગ્રોસ છીએ ને ધૃતરાષ્ટ્ર માટે. આ ધૃતરાષ્ટ્ર માટે જરૂરી જ છે, પણ એમને ખબર હતી કે ભવિષ્યમાં આવનારા બધા જ માનવોને આ કામ લાગશે. એટલે એવું સમજવાનું, ધીસ ઇઝ પર્સનલ મેસેજ, પર્સનલી સેન્ટ બાય કૃષ્ણા ટુ મી. એક પિતા પોતાના પુત્રને કેવી રીતે એક પર્સનલ મેસેજ મોકલાવે, એવી રીતે ધીસ મેસેજ ઇઝ ફોર મી, ઈચ ઓફ અસ. ધેન વિલ હેવ પ્રોપર અન્ડરસ્ટેન્ડિંગ અને યુટિલાઇઝેશન. પિતૃભાતૃ સુરત પુત્રા હતાસ્તે વિગતમ વયમ હતાસ્તે વિગતમ વયમ આત્મા ચ જરયાગ્રસ્તઃ આત્મા ચ પરગેહમ ઉપાસસે પિતૃભ્રાતૃ સુરિત પુત્રા હતાસ્તે
विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्त आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे प्रभुजी प्लीज पितृभ्रातृ सुरत पुत्रा पितृभातृ सुरता ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा च जरया ग्रस्तः परगेहम् उपाससे परगेहमुपाससे पितृभ्रातृ सुरिता पुत्रा पितृभातृ सुरता हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे परगेहमुपाससे पितृभ्रातृ सुरत्पुत्रा पितृभातृ हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे पितृभातृ सुहृत्पुत्रा पितृभातृ हस्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा च जरया ग्रस्तः परगेहम् उपाससे परगेहमुपाससे पितृभातृ सुहृत्पुत्रा पितृभातृ सुहृत्पुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे परगेहमुपाससे पितृभातृ सुरेत्पुत्रा
हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे पितृभ्रातृ सुहत्पुत्रा हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे पितृभातृ सुरदा पुत्रा हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे पितृभातृ सुहत्पुत्रा हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः परगेहमुपाससे पुत्रा हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः परगेहम् उपाससे पितृभ्रातृ सुरत्पुत्रा हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः
परगेहमुपासते पितृभ्रातृसुरपुत्रा पितृभ्रातृ सुरेता हतास्ते विगतं वयम् हतास्ते विगतं विगतं वयम् आत्मा च जर्याग्रस्तः आत्मा च जरयाग्रस्तः परगेहम् उपाससे पितृभ्रातृसुरपुत्रा पितृभ्रातृसुरेता हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा जरयाग्रस्तः अर्गेहमुपाससे पितृभ्रातृसुरपुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरया ग्रस्तः आत्मा च जरयाग्रस्तः अर्गेहमुपाससे पितृसुहृत्पुत्रा पितृभ्रातृसुरेता हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मजलया ग्रस्तः आत्मा च जरयाग्रस्तः परगेहमुपासते पितृभ्रातृसुहृत्पुत्रा पितृभ्रातृसुरेता हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः आत्मा च जरयाग्रस्तः परगेहम् उपाससे परगेहमुपाससे पितृभ्रातृसुरपुत्रा पितृभ्रातृसुरेता हतास्ते विगतं वयम्
हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः परगेहम् उपासते पितृभ्रातृ सुरत्पुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः आत्मा च जरयाग्रस्तः परगेहमुपाससे परगेहमुपाससे पितृभ्रातृ सूर्यपुत्रा पितृभ्रातृ सूर्यपुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः आत्मा च जरयाग्रस्तः परगेहमुपाससे परगेहमुपाससे पितृभ्रातृ सुहृत्पुत्रा पितृभ्रातृ सूर्यपुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः आत्मा च जरयाग्रस्तः परगेहमुपाससे परगेहमुपाससे पितृभ्रातृ सुरत्पुत्रा पितृभ्रातृ सूर्यपुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः आत्मा च जरयाग्रस्तः परं गृहमुपाससे पितृभ्रातृ सुहृत्पुत्रा हतास्ते विगतं वयम् हतास्ते विगतं वयम् आत्मा च जरयाग्रस्तः आत्मा जरयाग्रस्तः गेहमुपाससे परगेहमुपाससे
એક શબ્દાર્થ. યેન આવા કાળથી ખેંચાયેલા, સોરી, પિતૃભાતૃ છે. નેક્સ્ટ પેજ. પિતૃ પિતા, પિતૃ પિતા, ભ્રાતૃ ભાઈ, સુહૃત શુભેચ્છકો, સુરીત શુભેચ્છકો. સુરીત શબ્દ બીજે ક્યાં આવે છે? સુરીત સર્વભૂતાનામ. કોણ બોલે છે? કૃષ્ણ ભગવાન બોલે છે. એ બધા જીવોના શુભેચ્છક છે. અહીંયા આગળ ધૃતરાષ્ટ્રજીને વિદુરજી કહે છે કે કોને કોને છોડવાના છે. પુત્ર હા, પુત્રો, હતા હા, બધા મૃત્યુ પામ્યા, બધા મૃત્યુ પામ્યા, તે તમારા, તમારા, વિગતમ વીતી ગઈ, વીતી ગઈ, વયમ ઉંમર, વયમ ઉંમર, આત્મા શરીર, શરીર, ચ પણ, પણ, જરયા વૃદ્ધાવસ્થા, વૃદ્ધાવસ્થા, ગ્રસ્ત ગ્રસ્ત થયેલું, ગ્રસ્ત થયેલું, પરગેહમ બીજાનું ઘર, પરગેહમ બીજાનું ઘર, ઉપાસસે તમે રહો છો, ઉપાસસે તમે રહો છો. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણાર વિન એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. અનુવાદ. તમારા પિતા, ભાઈ, શુભેચ્છકો અને પુત્રો બધા મૃત્યુ પામ્યા છે. તમે પોતે પણ જિંદગીનો મોટો ભાગ વિતાવી ચૂક્યા છો. તમારું શરીર હવે વૃદ્ધ થયું છે અને તમે બીજાના ઘરમાં રહો છો. કેટલા સોલિડ પોઈન્ટ્સ આપે છે એને કે આટલા બધા તમારા અંગત લોકો મૃત્યુ પામ્યા. બીજું, તમારા પોતાની જિંદગીનો પણ મોટો ભાગ જતો રહ્યો છે. ત્રીજું, તમારું શરીર વૃદ્ધ થયું છે. ચોથું, તમે તમારા ઘરમાં નથી રહેતા. વેરી પાવરફુલ. વિદુરજી એક વકીલની જેમ, ભગવાનના ભક્તો હોય ને, મેં તમને કીધું હતું ને કે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુના જન્મ દિવસે અતુલ કૃષ્ણ પ્રભુનો મેસેજ હતો, તમે સાંભળ્યો હતો. અતુલ કૃષ્ણ પ્રભુ કહેતા હતા કે જ્યારે કોલેજમાં નામાનિષ્ઠા પ્રભુજી જાય એટલે પહેલા તો કે આ ધાર્મિક લોકોને તો કે કોલેજમાં હવે કોઈ સ્થાન નહીં, કે એક તો બિન સાંપ્રદાયિક છીએ અમે બધા, અને બીજું કે હવે લોકોને કોઈ વલણ નથી રહ્યું તો એમને ના આવડે. તો કે નામાનિષ્ઠા પ્રભુ એટલું જોરદાર સોલિડ એક વકીલ જેવી રીતે પોતાનો કેસ લડતો હોય ને એ રીતે એમને પોઈન્ટ બાય પોઈન્ટ એ રીતે સરસ આર્ગ્યુમેન્ટ્સ મૂકી કે જેથી પ્રિન્સિપાલ કન્વિન્સ થઈ ગયા અને એમની કોલેજમાં પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુજીને ક્લાસ લેવા માટે ન કેવળ હા પાડી, બધી વ્યવસ્થા અને સપોર્ટ કરવાની પણ તૈયારી બતાવી. સો કૃષ્ણાસ ડિવોટી આર લાઈક ધેટ, એકદમ તૈયાર ટુ ફાઇટ ફોર કૃષ્ણ. કે યસ, હેમા રાજગુરુ માતાજી ભાવાર્થ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી શીલા પ્રભુપાદ કી જય. બાવા રાજાને ક્રૂર કાળથી પ્રભાવિત એવી તેની જોખમી અવસ્થાની યાદ અપાય છે અને પોતાના જીવનનું શું થવાનું છે એ જોવા માટે તેમના પૂર્વાનુભવને લીધે તેમણે વધારે સમજદાર થવું જોઈતું હતું. તેમના પિતા વિચિત્ર વીર્ય લાંબા કાળ અગાઉ મૃત્યુ પામ્યા હતા. ત્યારે તેઓ અને તેમના નાના ભાઈઓ સૌ નાના બાળકો હતા અને ભીષ્મદેવની કાળજી અને સ્નેહને લીધે તેઓ સૌનો ઉચિત ઉછેર થયો હતો. એ પછી તેમના ભાઈ પાંડુ પણ ગુજરી ગયા હતા. પછી કુરુક્ષેત્રના યુદ્ધમાં તેમના 100 પુત્રો અને પૌત્રો ભીષ્મદેવ, દ્રોણાચાર્ય, કર્ણ અને બીજા અનેક રાજાઓ અને મિત્રો બધા મૃત્યુ પામ્યા હતા. એટલે તેમણે તો બધા સ્વજનો અને ધન ગુમાવ્યું હતું અને હવે તેમણે જેને અનેક પ્રકારની મુશ્કેલીઓમાં મૂક્યા હતા તે તેમના ભત્રીજાની દયા ઉપર જીવતા હતા. આ બધા પરાજયો છતાં તેઓ એમ વિચારતા હતા કે પોતે પોતાના જીવનને વધુ ને વધુ લંબાવી
શકશે. વિદુર ધૃતરાષ્ટ્રને એ બતાવવા માંગતા હતા કે દરેક પોતાના કર્મો અને પુરુષાર્થથી ભગવાનની કૃપા વડે પોતાનું રક્ષણ કરવાનું હોય છે. દરેકે પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાવવું પડે છે અને પરિણામ માટે પરમેશ્વરનો આધાર રાખવાનો છે. જેને પરમેશ્વરનું રક્ષણ નથી તેને મિત્ર, સંતાનો, પિતા, ભાઈ, રાજ્ય કે બીજું કોઈ પણ બચાવી શકતું નથી. તેથી માણસે પરમેશ્વરનું રક્ષણ શોધવું જોઈએ, કારણ કે માનવ જીવન એ રક્ષણ શોધવા માટે જ છે. નીચેના શબ્દોમાં તેમને તેમની જોખમી સ્થિતિની વધુ ને વધુ ચેતવણી આપવામાં આવી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતે દિવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શિલા પ્રભુપાદ કી જય. બધાને ખબર છે, ઘણા બધાને યાદ છે, છતાંય ફરીથી કોણ કોને કહી રહ્યું છે આ વાક્યો? વિદુરજી ધૃતરાષ્ટ્રને ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. વિદુરજીએ ધૃતરાષ્ટ્રને કીધા એના એ જ શબ્દો કેટલા મહત્વના શબ્દો હશે કે પરીક્ષિત મહારાજે સાંભળ્યા સુખદેવ ગોસ્વામી પાસેથી. સુખદેવ ગોસ્વામી એમને રિપીટ કર્યા એઝ ઇટ ઇઝ, રાઈટ? સેમ શબ્દો, આ એ જ શ્લોક, આ જ શબ્દો, આ જ અર્થ જે છે એ સુત ગોસ્વામીએ નૈમિષારણ્યના ઋષિઓને, શૌનકાદી ઋષિઓને કીધા. આ જ શબ્દોને, આ જ શ્લોક વિદુરજીએ ધૃતરાષ્ટ્રના આંખોમાં આંખો પરોવીને, ભલે ત્યાં આગળ કદાચ સેંકડો લોકો બેઠા હશે, રાજ્ય દરબાર હતો ને, મોટો મહેલ, જબરજસ્ત, પાંડવો, યુધિષ્ઠિર મહારાજ, અર્જુનજી, ભીમસેન, નકુલ, સદેવ, દ્રૌપદીજી, ગાંધારીજી, કુંતીજી, ઉત્તરાજી, બધા જ, અને કેટલા બધા રાજ પરિવારના સભ્યો બેઠા હશે, સાત્યકી ને સો મેની, રાઈટ? પણ છતાંય તમે જો માર્ક કર્યું હોય તો મોટે ભાગે જયારે વાતચીત ચાલતી હોય છે ત્યારે ઘણા બધા લોકો હોય, અને ઇવન કથા હોય કે એવું કંઈ હોય ત્યારે પણ જે વક્તા હોય છે ક્યારેક બહુ જ પર્સનલ ઓર ડાયરેક્ટ કમ્યુનિકેટ કરતા હોય છે. હોય સામે ઘણા બધા, પણ આંખોમાં આંખો પરોવીને અને વ્યક્તિગત રીતે મેસેજ જે છે એ આપવામાં આવે છે. અને એ જે છે એ વિદુરજી ધૃતરાષ્ટ્રને આપવા માંગતા હતા. અરે તમારા પિતા વિચિત્રવીર્ય મૃત્યુ પામી ચુક્યા છે, તમારા ભાઈ પાંડુ મૃત્યુ પામી ચુક્યા છે, તમારા શુભેચ્છકો જે તમે ગણતા હતા, જેમને તમે શુભેચ્છકો, તે શકુની, તમારા પત્નીનો ભાઈ, અને બીજા ઘણા બધા, તમારા પુત્રો દુર્યોધન, દુશાસન અને બાકી 100 પુત્રો, બધા જ મૃત્યુ પામ્યા છે. તમે પણ જિંદગીનો મોટો ભાગ તમારો જતો રહ્યો છે. તમે જે પહેલા સશક્ત એવા સશક્ત પણ નથી, અને હવે આ તમારું ઘર નથી, કારણ કે હવે દુર્યોધન અહીંયા રાજા નથી. તમે જેને મારવા માટે આખી જિંદગી પ્રયત્ન કર્યા એ વ્યક્તિ અત્યારે સમ્રાટ છે, અને તમે તેના ઘરમાં રહી રહ્યા છો. સો આ રીતે જયારે વિદુરજી જે છે એ ધૃતરાષ્ટ્રને કહેતા હોય છે ને યુધિષ્ઠિર મહારાજ સાંભળતા હોય છે, યુધિષ્ઠિર મહારાજ બિલકુલ એવું નથી લેતા કે આ ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. એકચ્યુઅલી બ્યુટી શું છે આનું અસરકારકતા ક્યાં આવે છે? અસરકારકતા ત્યાં આવે છે કે જે જેટલું પર્સનલ લે છે આ સંદેશને, તેને તેટલો આ ફાયદો થાય છે. શિક્ષક ક્લાસમાં ભણાવતા હોય, એક વિદ્યાર્થી જે કદાચ હોશિયાર હોય એ એવું વિચારે, એની સામે જોઈને ભણાવતા હોય, અને બીજો વિદ્યાર્થી હોય જે એટલો બધો ભણવામાં હોશિયાર ના હોય, તો એવું વિચારે કે આ તો પેલાને જ શીખવાડવા માટે બોલે છે, હે ને, તો મારે કંઈ ધ્યાન આપવાની જરૂર નથી. એમની ટીચરની આંખો તો એ પહેલી બેન્ચ પર બેઠેલા છોકરા ઉપર છે, તો એને જ ભણાવે છે. મારા કામનું મારે તો જે કરવું હોય કરી શકાય, એવું વિચારે તો હી વિલ નોટ બી બેનિફિટેડ, રાઈટ? યુધિષ્ઠિર મહારાજ વોઝ નોટ લાઈક ધેટ. હી વોઝ વેરી અટેન્ટિવ, વેરી સબમિસિવ. યસ, મારા માટે છે. ધૃતરાષ્ટ્રના પિતા મૃત્યુ પામ્યા છે, તો મારા પિતા પણ મૃત્યુ પામ્યા છે. એમના પિતા કોણ હતા? યુધિષ્ઠિર મહારાજના પાંડુજી. એમના ભાઈ મૃત્યુ પામ્યા છે, તો મારા ભાઈ પણ મૃત્યુ પામ્યા છે. કોણ છે યુધિષ્ઠિર મહારાજના ભાઈ? કર્ણ છે. ઇવન દુર્યોધનને પણ એ બિલકુલ એમને દુશ્મનાવટ હોતી નહીં મનમાં.
તો આ બધા ભાઈઓ મારા મૃત્યુ પામ્યા છે. મારા શુભેચ્છકો મૃત્યુ પામ્યા છે. તો યુધિષ્ઠિર મહારાજના શુભેચ્છકો કોણ છે? તો કે ભીષ્મ પિતામહ છે, દ્રોણાચાર્ય છે, એ બધા મૃત્યુ પામ્યા છે. પુત્રો મૃત્યુ પામ્યા છે. હા, મારા પણ પુત્રો મૃત્યુ પામ્યા છે. બધું જ પર્સનલ લીધેલું છે. યુધિષ્ઠિર મહારાજે પર્સનલ લીધું છે, અર્જુનજીએ પર્સનલ લીધું છે, ભીમસેને પર્સનલ લીધું છે, નકુલ સહદેવે પર્સનલ લીધું છે, ગાંધારીજીએ પર્સનલ લીધું છે, કુંતીજીએ પર્સનલ લીધું છે. જેણે પર્સનલ લીધું છે બધાને બેનિફિટ થયો છે. પરીક્ષિત મહારાજે પણ પર્સનલ લીધું છે. એમને એવું નથી વિચાર્યું કે આ તો મારા દાદા છે ને યુધિષ્ઠિર મહારાજ, એમના કાકા, એમના માટે છે. ના, પરીક્ષિત મહારાજ કહે છે ધીસ મેસેજ ઇઝ ફોર મી. અને આપણે જો એવું વિચારીએ કે આ મારા માટે છે, તો આપણે જયારે વિચારીએ તો આપણને પણ લાગે હા, મારા પણ ઘણા બધા અંગત, જેને કહેવાય કે હું મારા ખૂબ નજીકના સમજું છું તેવા લોકોએ પણ શરીર છોડ્યું છે. જિંદગીનો મોટો ભાગ, હા, આપણને ખબર નથી જિંદગી કેટલી લાંબી છે, પણ યસ, a big part of the life has been spent. ક્ષણે ક્ષણે શરીર જે છે, કારણ કે એવું કે છે કે અનેક કોષો નાશ પામે છે અને અનેક નવા બને છે. ક્ષણે ક્ષણે શરીર જે છે વૃદ્ધ થતું જાય છે. અને આપણને એવું લાગે કે હું મારા ઘરમાં છું. આ જ ઘર જેમાં આપણે રહેતા હોઈએ, થોડાક સમય પછી આપણું નહીં રહે. મે બી જયારે આપણે અહીંયા નહીં હોઈએ તો આપણા પુત્રોનું, એમના પુત્રોનું, કે ઇવન બીજો કોઈ વ્યક્તિ લઈને એને પણ રહેતો હશે. વી ડુ નોટ, થોડા ટાઈમ માટે આપણને એવું લાગે કે આ જગ્યા મારી છે. સો બહુ જ જબરજસ્ત રીતે વિદુર જે છે એ ધૃતરાષ્ટ્રનું એટેચમેન્ટ, આસક્તિ દૂર કરવાની પૂરેપૂરો, જેને કહેવાય ને તનતોડ પ્રયત્ન કરે છે. અને કહે છે કે કાળ બહુ ક્રૂર છે રાજા, રાજા કરીને કહે છે. એટલે એમને રિયલાઇઝેશન થાય કે હવે નો મોર ઇઝ અ કિંગ. અને તમે ક્યાં ઊભા છો? એક તરફ ખાઈ, એક તરફ કૂવો, એક ડગલું ને તમે શરીર છોડી દેવું પડશે, પ્રાણ છોડી દેવું પડશે. અને એમને કહે છે કે પોતાના જીવનનું શું થવાનું છે એ જોવા માટે પૂર્વાનુભવને લીધે વધારે સમજદાર થવું જોઈતું હતું. આપણા જીવનની એક એક ક્ષણનું જે મહત્વ જે છે, એ મહત્વ આપણે જ્યારે બીજા લોકો એમનું જીવન ગુમાવી રહ્યા હોય ત્યારે ખાસ સમજવું જોઈએ. ઓહો, આમને હું જાણતો હતો, આ મારા પ્રિયજન છે અને એ પણ ગયા. તો આપણે એના ઉપરથી સમજદાર થવું જોઈએ. કુરુક્ષેત્રના યુદ્ધમાં બધા જ લોકોને આપણે અહીંયા નામ પણ આપેલા છે. 100 પુત્રો, પૌત્ર પણ હતા. દુર્યોધનનો પુત્ર શું નામ હતું? વિકર્ણ. અભિમન્યુ વોઝ અર્જુનના પુત્ર હતા ને, તો દુર્યોધનનો પુત્ર લક્ષ્મણ છે, રાઈટ. તો એમના પણ મૃત્યુ પામ્યા હતા. એટલે પુત્ર પણ ગયા, પૌત્ર પણ ગયા. ભીષ્મદેવ, દ્રોણાચાર્ય, કર્ણ, અનેક રાજાઓ, મિત્રો મૃત્યુ પામ્યા. સ્વજનો પણ ગુમાવ્યા અને ધન પણ ગુમાવ્યું. આમ જોવા જાવ તો રાજ્યનો જે ધન ભંડાર હતો એ હવે પાંડવોના પાસે હતો. એને ઠીક છે, યુધિષ્ઠિર મહારાજ એમને એવું રાખતા ન હતા, પરંતુ બધું જ ગુમાવ્યું હતું. જીવનમાં તેમને અનેક મુશ્કેલીમાં મૂક્યા. એ જ લોકો, એ જ ભત્રીજાઓની દયા ઉપર પોતે જીવતા હતા અને છતાં એવું વિચારતા હતા કે હજી વધારે જીવવું છે. આ ધૃતરાષ્ટ્રની કેરેક્ટરિસ્ટિક નથી એકલા, આ આપણામાંના બધાની કેરેક્ટરિસ્ટિક છે. આપણે બધા જ યેન કેન પ્રકારે આપણે આપણું જીવન લંબાવવા માંગીએ છીએ અને એમ વિચારીએ છીએ કે વધુ ને વધુ આ શરીર દ્વારા જેટલા પણ મારા ઇન્દ્રિય તૃપ્તિના પ્રયત્નો હોય એ બધા સફળ થાય. પણ વિદુરજી ધૃતરાષ્ટ્રને શું કહેવા માંગતા હતા કે કર્મ અને પુરુષાર્થથી ભગવાનની કૃપા વડે પોતાનું રક્ષણ કરવાનું હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કયા કર્મની વાત કરે છે? કયા પુરુષાર્થની વાત કરે છે? ધન કમાવાના પુરુષાર્થની વાત કરે છે? આરોગ્ય સારું રાખવાના કર્મની વાત કરે છે? ના, એવું કહે છે કે ભગવાનનું રક્ષણ પ્રાપ્ત કરવું એટલે કે જે આવી રહેલું મૃત્યુ છે એના ડરમાંથી, એના ભયમાંથી મુક્ત થવું. ટુ બી અંડર ધ પ્રોટેક્શન ઓફ કૃષ્ણ, ભગવાનના સંરક્ષણમાં હોવું, ધેટ મીન્સ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ભયમાંથી મુક્ત હોવું. એના માટે શું કરવું પડે? એના માટે કર્મ કરવા પડે, એના માટે પુરુષાર્થ કરવો પડે. શું પુરુષાર્થ કરવો પડે? કે જેવી રીતે આપણે ભગવદ્ ગીતા, ભાગવતમનું અધ્યયન કરીએ છીએ, એ પુરુષાર્થ છે. એને એવું નહીં કે કંઈ ચાલુ કરી દીધું, બાજુમાં બીજું કંઈ કરતા હોય, વાત કરતા હોઈએ, ખાતા પીતા હરતા પડતા હોઈએ. નહીં, એટેન્ટિવલી અને સબમિસિવલી. જ્યારે વ્યક્તિ વિડીયો ઓન રાખે છે ત્યારે એનું કમિટમેન્ટ
હોય છે. ઇવન તમારા 18 ડેઝના આપણા જે ક્લાસીસ ચાલે છે, વી હેવ ટુ કીપ ધ વિડીયો ઓન અને બી એટેન્ટિવ. નોટ્સ બનાવવાની, ભલે એકવાર બનાવી હોય બીજી વાર બનાવવાની, અંદર એકદમ ઉતરી જાય આપણી ચેતનામાં, મે બી નેક્સ્ટ જન્મમાં પણ યાદ રહે. અહીંયા કર્મ અને પુરુષાર્થ કીધો છે. આજે કર્મયોગ, ભગવદ્ ગીતામાં આજે 3જો અધ્યાય કર્મયોગ ચાલશે, રાઈટ? અને કર્મયોગ એટલે કયો કર્મયોગ? કર્મયોગ એટલે જે કર્મ કરીએ તે કર્મ શ્રી કૃષ્ણ માટે કરવા. કોઈ કે એ તો પછી સવારે કરીએ, આખો દિવસ તો બીજું કરવું પડે ને. હા, બીજા કર્મ કરવા પડે. વિદ્યાર્થીને ભણવાનું હોય, ગૃહિણીને ઘરનું કામ હોય, નોકરી કરતો હોય અને નોકરી કરવાની હોય, ધંધાર્થી હોય અને ધંધો કરવાનો હોય, કોઈને પણ દરેકને અલગ અલગ કાર્ય ભગવાને આપ્યું છે. પણ એ કાર્ય જે છે એ એવી રીતે કરવાનું ભગવાનને યાદ કરીને, જેથી ભગવાનનું પ્રોટેક્શન મળી રહે આપણને. શું પ્રોટેક્શન મળે? પ્રોટેક્શન એ મળે કે મારી જે ચેતના છે એનું રક્ષણ થાય, મારી ચેતના કૃષ્ણ ભાવના ભાવિત બનેલી રહે. નહીં તો સંસારના વ્યવહારોમાં આપણે એટલા બધા લોભી બની જતા હોઈએ, ઘણીવાર એટલા બધા આપણે ક્રોધી બની જતા હોઈએ, ઘણીવાર કામી બની જતા હોઈએ. તો આ બધું જ જે છે એ આપણી ચેતનાને પ્રભાવિત ના કરે. એ ક્યારે ના કરે? કે જ્યારે શ્રી કૃષ્ણનું રક્ષણ હોય ત્યારે. એટલા માટે આપણે સતત પ્રયત્નશીલ રહેવાનું. ઇવન તમે બિઝનેસમાં જાઓ કે જોબ કરવા જાઓ, આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે આપણે કૃષ્ણ ભાવના પાવિત રહીએ. આપણે પહેલા પણ વાત થઈ છે, એઝ મેની એઝ ઇન્ટરવલ્સ. કેટલા ઇન્ટરવલ પાડી શકીએ આપણે? એવા ઇન્ટરવલ એમ પાડતા હોઈએ છે લોકો. ચા કોફી લેવા માટે, વાતચીત કરવા માટે ઇન્ટરવલ પાડતા હોય છે, બાયોબ્રેક્સ માટે ઇન્ટરવલ પાડતા હોય છે, ખાવા પીવા માટે ઇન્ટરવલ પાડતા હોય છે. એવરી ઇન્ટરવલ વી શુડ ટ્રાય ટુ ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓર આજે આપણે જે ભાગવતમ ભગવદ્ ગીતામાં ભણ્યા હોઈએ, સાંભળ્યું હોય, એને યાદ કરવાનો, રિપીટ કરવાનો પ્રયત્ન કરીએ તો કૃષ્ણનું પ્રોટેક્શન મળે. જસ્ટ બાય ડુઈંગ ધીસ, રિમેમ્બરિંગ કે આજે ભાગવતમમાં શું ચર્ચા થઈ, આજે ભગવદ્ ગીતાના 3જા અધ્યાયમાં કર્મયોગમાં શું જાણ્યું મેં. આ યજ્ઞ શિષ્ટા સિને સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષય પૂજ્યતે તે ત્વગમ પાપા હે પચંત્યાત્મ કારણ. આ યજ્ઞ શું છે, શું કહેવામાં આવ્યું હતું મને? વી શુડ ઓલ રિમેમ્બર ધેટ. અને ત્યારે ચોક્કસ રક્ષણ આપે. જેવું આપણે આ પ્રયત્ન કરવાનો શરૂ કરીએ ને, કે યાદ કરવાનો, મેમોરાઇઝ કરવાનો, કોઈ શ્લોક તૈયાર કરતા હોય, કોઈ નોટ્સ બનાવતા હોય, કોઈ જે છે બીજાને શીખવાડવા માટે, કહેવા માટે તૈયારી કરતા હોય, આ બધું જ જે છે એ આપણને ડાયરેક્ટ પ્રોટેક્શનમાં લાવે છે. દાખલા તરીકે વરસાદની સિઝન છે અત્યારે ભારતમાં, તો તમે વરસાદમાં છો અને તમે જેવું આ રીતે કલ્પના કરો ને, તરત છત્રી આપણી ઉપર આવે છે, આપણને ભીંજાવતા નથી, આપણે માયાના વરસાદથી બચી જઈએ છીએ. દરેકે પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક નિભાવવું પડે છે. નિષ્ઠાપૂર્વકની વાત થઈ છે. જેવી રીતે આપણે રોજ જે વાત કરીએ છીએ ને, ભક્તિ આપણે શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં પ્રાપ્ત કરવાની છે, એકનિષ્ઠ ભક્તિ, નિષ્ઠાપૂર્વક નિભાવવાનું. નિષ્ઠા કોના પ્રત્યે નિષ્ઠા? ધન કમાવા પ્રત્યે નિષ્ઠા? કુટુંબના પાલન પોષણ રક્ષણ કરવા માટેની નિષ્ઠા? ના, એ કરવાનું જ છે, એ કાર્ય નથી છોડવાનું. પણ નિષ્ઠા કોના પ્રત્યે? તો કે શ્રી કૃષ્ણ પ્રત્યે. એમને મને કામ આપ્યું છે, એમને મને આ કુટુંબ કબીલો આપ્યો છે, એમને મને આ વ્યવસાય આપ્યો છે, તો મારે એવી નિષ્ઠાથી કરવું જોઈએ કે આ જે કંઈ પણ છે દેટ બિલોંગ્સ ટુ યુ કૃષ્ણ, and I am doing it as per your order. તમારા આદેશથી હું આ કરી રહ્યો છું. અને પરિણામ માટે પરમેશ્વરનો આધાર રાખવાનો છે કે મને જે કંઈ પણ મળશે. ઘણા લોકો એટલા, મતલબ ઘણી વાર એવું થાય ને કે આપણે આજુબાજુનું વાતાવરણ એવું હોય, એટલા બધા એંગ્રોસ થઈ જઈએ ને કે હું આ પ્રયત્ન કરું છું ને એટલે મને આ ધન મળે છે, હું આ પ્રયત્ન કરું છું તો મને કીર્તિ મળે છે, હું આ પ્રયત્ન કરું છું તો મને પ્રેમ મળે છે. ના, ફોર રિઝલ્ટ વી હેવ ટુ ડિપેન્ડ ઓન કૃષ્ણ. પરિણામ માટે પરમેશ્વરનો આધાર. શરણાગતિનું આ એક લક્ષણ છે. વી હેવ ટુ ડિપેન્ડ ઓન કૃષ્ણ. જેને પરમેશ્વરનું રક્ષણ નથી તેને મિત્ર, સંતાનો, પિતા, ભાઈ, રાજ્ય કે બીજું કાંઈ પણ બચાવી શકતું નથી. કયું વાક્ય છે? ચૈતન્ય મહાપ્રભુ કહે છે, રાખે કૃષ્ણ મારે બહુ સરસ, બહુ સરસ. જ્યાં આગળ કૃષ્ણજી જો નહીં બચાવે તો બાકી કશું જ નહીં બચાવી શકે આપણને. માટે માણસે પરમેશ્વરનું રક્ષણ શોધવું જોઈએ. વી મસ્ટ ફાઇન્ડ આઉટ ધ પ્રોટેક્શન ઓફ કૃષ્ણ. કારણ કે માનવ જીવન એ રક્ષણ શોધવા માટે છે. આહા, બહુ મોટી વાત છે. આપણે બધા ખોટું રક્ષણ શોધ્યા કરીએ છીએ. ધનમાં રક્ષણ, કુટુંબમાં રક્ષણ, ઘરમાં રક્ષણ, કીર્તિમાં રક્ષણ, આપણે એમાં શોધીએ છીએ. હા, આ બધું એવું નથી કે એને છોડી દેવાનું છે, પણ મેઇન વસ્તુ છે કે ધીસ ઇઝ ઓલ ટુ ઓફર ટુ કૃષ્ણ. જે કંઈ પણ છે કૃષ્ણ માટે કરું છું એવું વિચારવાથી આપણને આપણા જીવનની સફળતા પ્રાપ્ત થાય છે. મનુષ્ય જીવનનો અર્થ શું છે? પ્રાણીઓ પણ આહાર તો કરે છે, આપણે પણ 3 વાર 4 વાર જે કંઈ પણ આહાર કરવા માટે જ જીવવાનું. પ્રાણીઓ પણ નિંદ્રા કરે છે, આપણે પણ નિંદ્રા માટે જ જીવવાનું.
પ્રાણીઓ પણ પોતાનું રક્ષણ કરે છે. આપણે પણ રક્ષણ કરવા માટે ઘર બનાવીએ કે ધન ભેગું કરીએ, વોટ્સએવર. પ્રાણીઓ પણ મૈથુન કરે છે, મનુષ્યો પણ એમ જ કરે. વોટ ઇઝ ધ ડિફરન્સ? ડિફરન્સ ઇઝ કે પ્રાણીઓ અને પક્ષીઓને પ્રોટેક્શન ક્યાં લેવું એ ખબર નથી. આપણને ભગવદ્ ગીતા ભાગવતમ દ્વારા ભગવાનનું પ્રોટેક્શન મળી શકે છે, અને એટલે આપણે સતત એનું અધ્યયનથી એ રક્ષણ શોધવું જોઈએ. તેમની જોખમી સ્થિતિની વધુ ને વધુ ચેતવણી. અને કે ને કે પેલો કરંટ વધારતા જાય છે વિદુરજી, હજી 5 એમ્પિયર વધારે, 10 એમ્પિયર વધારે, 20 એમ્પિયર, લો ગમે તેમ કરીને આને છૂટો કરો, એવું માને છે. બહુ સરસ. આપણે આગળ પણ અદ્ભુત જેને કહેવાય કે એમનું એટેચમેન્ટ, એમની આસક્તિ ઓછી કરીને એમને મુક્ત કરવા માટે ભક્ત કેટલા પ્રયત્ન કરે છે આપણને જોવા મળે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટિ અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, શીલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. અમરીશ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. ગઈકાલે બિનિતા પટેલ માતાજી, નિલેશ કુમાર રાવલ પ્રભુજી, શોભા માતાજી, બેન કેયુર રાવલ પ્રભુજી અને પ્રાચી રાવલ માતાજીની સુદામા સેવા થયેલી છે. હરી બોલ. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. બિનિતા પટેલ માતાજી, નિલેશ રાવલ પ્રભુજી, શોભા માતાજી, કેયુર રાવલ અને પ્રાચી રાવલ, આ બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય અને પોતાના જીવનના પ્રત્યેક કાર્યને એ શ્રી કૃષ્ણની સેવા તરીકે કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ.